હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. પ્રીવિયસ લેક્ચરમાં આપણે છે રોલ ઓફ રિડ્યુસિંગ પાવર ઇન મેટાબોલિઝમ વિશે સ્ટડી કર્યું હતું. સો ઇન ધીઝ રિએક્શન કેટાલાઇઝડ બાય ડિફરન્ટ ટાઈપ ઓફ એન્ઝાઇમ ઇન મેટાબોલિક રિએક્શન કેટાલાઇઝડ કે એની રિએક્શન થાય છે કોના દ્વારા, તો કે ડિફરન્ટ ટાઈપ ઓફ એન્ઝાઇમ ઇન મેટાબોલિક રિએક્શનમાં જે અલગ અલગ ટાઈપના જે એન્ઝાઇમ આવેલા હોય છે, બરાબર, એના દ્વારા છે એ રિએક્શન કેટાલાઇઝ થાય છે. તો એના માટેનું આખું એક ટેબલ આપ્યું છે કે ટાઈપ્સ ઓફ એન્ઝાઇમ, કયા કયા ટાઈપના એન્ઝાઇમ્સ છે, રિએક્શન કેટાલાઇઝડ બાય એન્ઝાઇમ દ્વારા કઈ કઈ રિએક્શન કેટાલાઇઝડ થાય છે, એન્ડ એક્ઝામ્પલ ઓફ રિએક્શન, અને એ રિએક્શનના એક્ઝામ્પલ આપ્યા છે. સો ટાઈપ્સ ઓફ એન્ઝાઇમ ઇન ધીઝ ઓક્સિડોરિડક્ટેઝ, ટ્રાન્સફરેઝ, હાઇડ્રોલેઝ, લાયેઝ, આઇસોમરેઝ, લાઇગેસ, આ બધા એન્ઝાઇમ્સ છે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ એન્ઝાઇમ્સ ઇન મેટાબોલિક રિએક્શનના એન્ઝાઇમ છે. તો એ છે એ શું કરે છે, તો કે રિએક્શનને કેટાલાઇઝડ કરવામાં હેલ્પ કરે છે. Then next point is the role of precursors metabolites in metabolism. કે મેટાબોલિઝમમાં છે મેટાબોલાઇટ્સ, પ્રિકર્સર્સ મેટાબોલાઇટ્સનો રોલ છે એ શું જોવા મળે છે. In this, the generation of the precursors metabolites is a critical step in anabolism. હવે જનરેશન ઓફ પ્રિકર્સર્સ મેટાબોલાઇઝ છે એ શું છે, તો કે એનાબોલિઝમ સ્ટેપમાં છે, એ ક્રિટિકલ સ્ટેપમાં છે એ યુઝ કરવામાં આવે છે. ધેન પ્રિકર્સર્સ મેટાબોલાઇટ્સ આર કાર્બન સ્કેલિટોન યુઝડ એઝ અ સ્ટાર્ટિંગ સબસ્ટ્રેટ for the synthesis of monomers and other building block needed for the synthesis of macromolecules. કે શું કીધું, પ્રિકર્સર્સ મેટાબોલાઇટ્સ છે એ કાર્બન સ્કેલિટોન એઝ અ સ્ટાર્ટિંગ સબસ્ટ્રેટ તરીકે છે એ યુઝ થાય છે ફોર ધ સિન્થેસિસ ઓફ મોનોમર્સના સિન્થેસિસ માટે એન્ડ અધર બિલ્ડિંગ બ્લોક છે એના માટે છે એ મેક્રોમોલેક્યુલના સિન્થેસિસ માટે છે એ બીજા બિલ્ડિંગ બ્લોકની જરૂર પડે છે. એન્ડ પ્રિકર્સર્સ મેટાબોલાઇટ્સ આર રિફર્ડ ટુ એઝ કાર્બન સ્કેલિટોન બીકોઝ ધે આર મોલેક્યુલ્સ ધેટ લેક ફંક્શનલ મોઇટી સચ એઝ એમિનો એસિડ્સ and sulfhydryl group. These are added during the biosynthetic process. કે precursors metabolites are referred to as એને રિફર કરવામાં આવે છે એઝ અ કાર્બન સ્કેલિટોન બીકોઝ, કારણ કે they are molecules that lack functional moiety such as એમિનો એસિડ્સ છે, એમાં સલ્ફહાઇડ્રાઇલ ગ્રુપ છે, આ બધા છે એ એડ કરવામાં આવે છે ક્યારે, તો કે બાયોસિન્થેટિક પ્રોસેસ દરમિયાન. Then the precursor metabolites are their use in biosynthesis are so in several things should be noted in this figure. કે precursors metabolites છે એનો બાયોસિન્થેસિસ માટે ક્યાં યુઝ થાય છે, તો આપણે સેકન્ડ ચેપ્ટરમાં છે બધા પાથવે જોયા કે ગ્લાયકોલિસિસ પાથવે છે, પીપીપી પાથવે છે, એના બધામાં કોઈ નવું છે એના બાયોસિન્થેસિસ માટે, નવો મોલેક્યુલના બાયોસિન્થેસિસ માટે છે આપણે પ્રિકર્સર્સ મેટાબોલાઇટ્સનો છે એ યુઝ કરતા હતા. તો પાછળ છે આપણે પાથવે ભણી ગયા છે એ જ આપ્યો છે એ આપણે જોવાનો છે પ્રિકર્સર્સ મેટાબોલાઇટ્સ માટેનો. સો ઇન ધીસ ફર્સ્ટ ઓલ ધ પ્રિકર્સર્સ મેટાબોલાઇટ્સ આર ઇન્ટરમીડિયેટ્સ ઓફ ધ ગ્લાયકોલાઇટિક પાથવે, EMP pathway or interdendrop pathway and the PPP pathway and the tricarboxylic acid cycle. કે આ બધામાં છે એ પ્રિકર્સર્સ મેટાબોલાઇટ્સ છે એઝ અ ઇન્ટરમીડિયેટ તરીકે છે એ યુઝ થાય છે. એન્ડ ધેરફોર ધીઝ પાથવે પ્લે અ સેન્ટ્રલ રોલ ઇન મેટાબોલિઝમ એન્ડ આર ઓફટન રિફર્ડ એઝ ધ સેન્ટ્રલ મેટાબોલિક પાથવે. કે આ પાથવેમાં છે એ સેન્ટ્રલ રોલ છે એનો મેટાબોલિઝમમાં છે એ સેન્ટ્રલ રોલ છે એન્ડ આર ઓફટન રિફર્ડ, એને રિફર કરવામાં આવે છે એઝ અ સેન્ટ્રલ મેટાબોલિક પાથવે છે આપણે કહીએ છીએ એને. એન્ડ નોટ ટુ that most of the precursors metabolites are used for synthesis of amino acids and nucleotide. કે મોસ્ટ ઓફલી છે પ્રિકર્સર્સ મેટાબોલાઇટ્સ છે એનો યુઝ ક્યાં થાય છે, તો કે એમિનો એસિડના સિન્થેસિસ માટે એન્ડ ન્યુક્લિયોટાઇડના સિન્થેસિસ માટે છે એનો મોસ્ટ ઓફલી યુઝ કરવામાં આવે છે. ધેન પ્રિકર્સર્સ મેટાબોલાઇટ્સ માટેનો છે આ પાથવે આપ્યો છે જે આપણે જોઈ જ ગયા છે ચેપ્ટર નંબર 2માં કે ગ્લુકોઝમાંથી છે ગ્લાયકોલિસિસ પાથવે યાદ કરો. ગ્લુકોઝમાંથી શું બનતું હતું, ગ્લુકોઝ 6 ફોસ્ફેટ, બરાબર. ગ્લુકોઝ 6 ફોસ્ફેટમાંથી છે એ રાઇબોઝ ફોસ્ફેટનું શું થાય છે, ફોર્મેશન થાય છે. એ દરમિયાન જે ન્યુક્લિયોસાઇડ્સ છે એ શું થઈ જશે, રિમૂવ થઈ જશે એન્ડ ઇરિથ્રોઝ 4 ફોસ્ફેટ છે એનું ફોર્મેશન થાય છે. હવે આમાં બધા પાથવે છે એને ભેગા કરીને બતાવ્યા છે કે જે આપણે આ પાથવે પ્રિકર્સર્સ મેટાબોલાઇટ્સ માટેનો છે કે જે પ્રિકર્સર્સ છે મેટાબોલાઇટ્સ છે એ કયા કયા મેટાબોલાઇટ્સ છે આમાં યુઝ થાય છે એના માટેનો આખો પાથવે છે.
તો આપણે શું કીધું, એમિનો એસિડ્સ, ન્યુક્લિયોટાઇડ એના સિન્થેસિસ માટે યુઝ થાય છે. તો એન્ડ ઇરિથ્રોઝ 4 ફોસ્ફેટ છે એનું ફોર્મેશન થાય છે. એ દરમિયાન ઇરિથ્રોઝ 4 ફોસ્ફેટમાંથી કોરિઝમેટનું ફોર્મેશન થાય છે. પ્રિફિનેટ એન્ડ પ્રિફિનેટમાંથી ફિનાઇલ એલેનાઇન એન્ડ ટ્રાયોસિન, આ બંનેનું છે એ ટાયરોસિન, આ બંને એમિનો એસિડ છે. એન્ડ ટ્રિપ્ટોફાન છે એ ડાયરેક્ટ છે એ કોરિઝમેટમાંથી છે એ ફોર્મેશન થાય છે. ધેન ટ્રાયોસ ફોસ્ફેટમાંથી 3 ફોસ્ફોગ્લિસરેટનું ફોર્મેશન થાય છે. 3 ફોસ્ફોગ્લિસરેટમાંથી પાછો છે કયા એમિનો એસિડ્સ છે એ ફોર્મેશન થાય છે, તો કે સેરિનનું ફોર્મેશન થાય છે. સેરિનમાંથી પાછું ટ્રિપ્ટોફાન પર બની શકે. એન્ડ સેરિનમાંથી સિસ્ટીન, ગ્લાયસિનનું ફોર્મેશન થાય છે. અને ગ્લાયસિનમાંથી પ્યુરાન્સ હિસ્ટિડિનનું છે એ ફોર્મેશન જોવા મળે છે. તેના આગળ આપણે જોઈએ તો 3 ફોસ્ફોગ્લિસરેટમાંથી છે ફોસ્ફોઇનોલ પાયરુવેટનું ફોર્મેશન થશે ગ્લાયકોલિસિસ પાથવે. અને લાસ્ટ છે એ એન્ડ પ્રોડક્ટ એમાં શું મળતી હતી, તો કે પાયરુવેટ. તો એમાંથી પાયરુવેટનું છે એ ફોર્મેશન થાય છે. હવે પાયરુવેટમાંથી ઘણા બધા એમિનો એસિડ્સ છે જે રિલીઝ થાય છે, એલેનાઇન, લાઇસિન, આઇસોલ્યુસિન, વેલેનાઇન, લ્યુસિન. પાયરુવેટ અને પાયરુવેટમાંથી છે એસિટાઇલ કો એનું ફોર્મેશન જોવા મળતું હતું. તો એસિટાઇલ કો એમાંથી પણ છે આ બધા એમિનો એસિડનું ફોર્મેશન થાય છે. એન્ડ લિપિડ્સ છે જે રિલીઝ થાય છે. ધેન એસિટાઇલ કો એમાંથી આખી ટીસીએ સાયકલ યાદ કરીએ. એસિટાઇલ કો એમાંથી સિટ્રેટ, સિટ્રેટમાંથી આઇસોસિટ્રેટ, આઇસોસિટ્રેટમાંથી આલ્ફા કીટોગ્લુટરેટ, એમાંથી સક્સિનાઇલ કો એનું ફોર્મેશન થાય છે. ધેન સક્સિનાઇલ કો એમાંથી સક્સિનેટ એન્ડ ઓક્ઝેલો એસિટેટ બને છે. ધેન ઓક્ઝેલો એસિટેટમાંથી છે એસ્પાર્ટેટનું ફોર્મેશન થાય છે. પછી આ બધા બીજા એમિનો એસિડ એસ્પાર્જિન, થ્રિયોનિન, આઇસોલ્યુસિન, મિથિયોનિન, લાઇસિન, આ બધા એસ્પાર્ટેટમાંથી છે એ રિલીઝ થાય છે. એન્ડ પાયરિમિડિન્સ. ઓકે, તો આ આખું છે પ્રિકર્સર્સ મેટાબોલાઇટ્સ માટેનો પાથવે હતો, કે સેન્ટ્રલ મેટાબોલિક પાથવે આપણે કહી શકીએ એને. ઓકે, then next point is the non-regulatory enzyme derivation of Michaelis-Menten equation. Non-regulatory enzyme derivation. Michaelis-Menten equation આપ્યું છે 5 માર્ક્સ માટે. મોસ્ટ આઈએમપી ઇક્વેશન છે. Michaelis-Menten equation પૂછે તો તમારે 5 માર્ક્સમાં પૂછાય જ છે દર વખતે. So non-regulatory enzyme derivation of Michaelis-Menten equation. In this first of all, linear Michaelis and Maud L. Menten proposed the general theory of enzyme action. કે જનરલ થિયરી છે એન્ઝાઇમ એક્શનની એ લિનિયર માઇકેલિસ એન્ડ મોડ એલ મેન્ટને છે એ આપી હતી. એન્ડ ઇન 1913માં છે એ આપી હતી. એન્ડ 1930 consistent with observed enzyme kinetics. Their theory was based on the assumption that the enzyme E and its substrate is associatedly reversible to form an enzyme substrate complex. કે એન્ઝાઇમ E છે અને સબસ્ટ્રેટ વચ્ચે રિએક્શન થશે અને શું બનશે, તો કે એન્ઝાઇમ એન્ડ સબસ્ટ્રેટનું છે આખું કોમ્પ્લેક્સ જોવા મળશે. સો ફર્સ્ટ રિએક્શનમાં બતાવ્યું છે E+S K1 K-1 ESનું ફોર્મેશન એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ છે એ બને છે. This association dissociation is assumed to be a rapid equilibrium and Ks is the enzyme substrate dissociation constant at equilibrium. કે Ks છે એને શું બતાવ્યું છે, તો કે એન્ઝાઇમ સબસ્ટ્રેટ છે ડિસોસિએશન કોન્સ્ટન્ટ છે એટ ઇક્વિલિબ્રિયમ. તો આ રિએક્શન સેકન્ડ રિએક્શન આપણને શું જોવા મળશે, તો કે K-1 ES ઇક્વલ ટુ K1 ES. એન્ઝાઇમ સબસ્ટ્રેટ અલગ રીતે K1 સાથે જોવા મળે છે એન્ડ K-1 એન્ઝાઇમ સબસ્ટ્રેટનું કોમ્પ્લેક્સ. ધેન Ks, જે Ksને શું કીધું છે, એન્ઝાઇમ સબસ્ટ્રેટ ડિસોસિએશન કોન્સ્ટન્ટ. તો એન્ઝાઇમ સબસ્ટ્રેટ ડિસોસિએશન કોન્સ્ટન્ટ હોય તો Ksને આપણે કરતા બનાવીએ તો ઇક્વલ ટુ ES અપોન ES ઇક્વલ ટુ K-1 અપોન K1. તો ઇક્વેશન 3માં છે આપણને આ રિએક્શન જોવા મળશે. એન્ડ પ્રોડક્ટ P ઇઝ ફોર્મડ ઇન અ સેકન્ડ સ્ટેપ વેન ES બ્રેક ડાઉન ટુ ઇલ્ડ E પ્લસ P. કે શું કીધું છે, પ્રોડક્ટ P છે એનું ફોર્મેશન જોવા મળે છે ક્યારે, સેકન્ડ સ્ટેપમાં છે પ્રોડક્ટ Pનું ફોર્મેશન જોવા મળે છે. પ્રોડક્ટ P ક્યારે મળે છે, તો કે ES છે એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ છે એ શું થઈ જશે, બ્રેક થઈ જશે અને એના ઇલ્ડ છે એ E એન્ઝાઇમ પ્લસ પ્રોડક્ટ છે આપણને મળે છે. સો ફોર્થ ઇક્વેશનમાં આપણે જોઈએ E પ્લસ એસ K1 K-1 ES છે કોમ્પ્લેક્સ છે એનું બ્રેકડાઉન થશે અને આપણને K2ની પ્રેઝન્ટમાં છે આપણને E પ્લસ P ફોસ્ફેટ એન્ઝાઇમ પ્લસ પ્રોડક્ટ છે આપણને મળે છે. એન્ડ E ઇઝ ધેન ફ્રી ટુ ઇન્ટરેક્ટ વિથ અનધર મોલેક્યુલ્સ ઓફ સબસ્ટ્રેટ. કે E છે એ ફ્રી થઈ જાય છે કોઈક બીજા સબસ્ટ્રેટના મોલેક્યુલ સાથે ઇન્ટરેક્ટ થવા માટે. ઓકે, ધેન સ્ટેડી સ્ટેટ એઝપ્શન. નેક્સ્ટ પોઈન્ટ ઇઝ ધ સ્ટેડી સ્ટેટ એઝપ્શન.
કે the interrelationship of Michaelis and Menten were refined and extended in 1925 by Briggs and Haldane. કે ઇન્ટર રિલેશનશિપ ઓફ માઇકલિસ એન્ડ મેન્ટન દ્વારા છે એ રિફાઇન કરવામાં આવી હતી એન્ડ એક્સટેન્ડેડ છે એ 1925માં બાય બ્રિગ્સ એન્ડ હેલ્ડેનને છે એ કરી હતી બાય એઝ્યુમિંગ ધ કોન્સન્ટ્રેશન ઓફ ધ એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ કે એઝ્યુમ કર્યું હતું એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સને એન્ડ ES ક્વિકલી રીચડ અ કોન્સ્ટન્ટ વેલ્યુ ઇન સચ અ ડાયનેમિક સિસ્ટમ. ડાયનેમિક સિસ્ટમ છે એક્ઝામ્પલ તરીકે ડાયનેમિક સિસ્ટમમાં છે એની કોન્સ્ટન્ટ વેલ્યુ છે એ શોધી હતી. ધેટ ઇઝ અ ES ઇઝ ફોર્મડ એઝ અ રેપિડલી ફ્રોમ E પ્લસ એસ કે ફર્સ્ટ ઓફ ઓલ આપણે ફર્સ્ટ રિએક્શનમાં જોયું એન્ઝાઇમ પ્લસ સબસ્ટ્રેટમાંથી ES છે એ ક્વિકલી ES કોમ્પ્લેક્સ છે એ બને છે ફોર્મ થાય છે ES એન્ડ એઝ ઇટ ડિસઅપિયર બાય ઇટ્સ ટુ પોસિબલ ફેટ્સ ડિસોસિએશન ટુ રિગ્રેટ E પ્લસ એસ એન્ડ રિએક્શન ટુ ફોર્મ E પ્લસ પી. અને પછી શું જોવા મળે છે તો કે ES છે એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ છે એ બ્રેક થઈ જતું હતું અને E પ્લસ પી છે એનું ફોર્મેશન જોવા મળતું હતું. ધીઝ એઝપ્શન ઇઝ ટર્મ્ડ ધ સ્ટેડી સ્ટેટ એઝપ્શન એન્ડ ઇઝ એક્સપ્રેસ એઝ. હવે સ્ટેડી સ્ટેટ એઝપ્શન છે એને એક્સપ્રેસ કઈ રીતે કરવામાં આવે છે તો કે DES એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ અપોન DT ઇક્વલ ટુ 0 સંકલન કરવામાં આવે છે. સંકલન વિકલન તમે જો ભણી ગયા હશો તો DES અપોન DT ઇક્વલ ટુ 0 ઇક્વેશન નંબર 5 કે જે સ્ટેડી સ્ટેટ એઝપ્શનનું ઇક્વેશન છે. ધેટ ઇઝ ધ ચેન્જ ઇન કોન્સન્ટ્રેશન ઓફ ES વિથ ટાઈમ T ઇઝ 0. હવે ચેન્જ ઇન કોન્સન્ટ્રેશન ઓફ એન્ઝાઇમ સબસ્ટ્રેટનું કોન્સન્ટ્રેશન છે એમાં ચેન્જ આવે તો T ટાઈમ છે એ કેવો થઈ જાય 0. એન્ડ ફોલોઈંગ ફિગર ઇલિસ્ટ્રેટ ધ ટાઈમ કોર્સ ફોર ફોર્મેશન ઓફ ધ એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ ઓફ ધ સ્ટેડી સ્ટેટ કન્ડિશન. કે એના માટેનો છે એક ગ્રાફ આપ્યો છે કોન્સન્ટ્રેશન વર્સિસ ટાઈમનો કે જેમાં શું જોવા મળે છે ફર્સ્ટ ઓફ ઓલ એન્ઝાઇમ્સ છે જે પહેલાં કેવું હોય છે વધારે હોય છે એમાંથી છે એ લો થઈ જાય છે અને એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ છે એ શું થાય છે તો કે પહેલાં લોમાંથી છે એ હાઈ થઈ જાય છે અને પછી છે એ સ્ટેબલ જોવા મળે છે. ધેન પ્રોડક્ટમાં પણ લોમાંથી છે એ પ્રોડક્ટ કેવી થઈ જાય છે હાઈ થઈ જાય છે. તો આ કોન્સન્ટ્રેશન વર્સિસ ટાઈમનો છે એ ગ્રાફ આપ્યો છે કે ટાઈમ કોર્સ ફોર ધ કન્ઝપ્શન ઓફ સબસ્ટ્રેટ ધ ફોર્મેશન ઓફ પ્રોડક્ટનું ફોર્મેશન થાય છે એન્ડ ધ એસ્ટાબ્લિશમેન્ટ ઓફ અ સ્ટેડી સ્ટેટ લેવલ ઓફ ધ એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ. એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સનું જે સ્ટેડી સ્ટેટ લેવલ છે એને એસ્ટાબ્લિશ કરવામાં આવે છે ફોર અ ટાઇપિકલ એન્ઝાઇમ ઓબેઇંગ ધ માઇકેલિસ મેન્ટેન બ્રિગ્સ હેલ્ડેન મોડેલ ફોર એન્ઝાઇમ કાઇનેટિક્સ કે એને છે માઇકેલિસ મેન્ટેન બ્રિગ્સ હેલ્ડેન મોડેલ છે એન્ઝાઇમ કાઇનેટિક્સ માટેનું આ. ઓકે. ધેન નેક્સ્ટ ઇનિશિયલ વેલોસિટી એઝપ્શન કે એની ઇનિશિયલ વેલોસિટી છે એ શું જોવા મળે છે એના માટે તો વન અધર સિમ્પ્લિફિકેશન વિલ બી advantageous because enzyme accelerate the rate of the reverse reaction as well as the forward reaction. It would be helpful to ignore any back reaction by which E plus P might form ES. કે જે એન્ઝાઇમ પ્લસ પ્રોડક્ટ છે એ શેમાંથી ફોર્મ થતું હતી તો કે એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સમાંથી છે એનું ફોર્મેશન થતું હતું. એન્ડ ધ વેલોસિટી ઓફ ધીસ બેક રિએક્શન વુડ બી ગિવન બાય V ઇક્વલ ટુ K' E એન્ઝાઇમ ફોસ્ફેટ. કે જ્યાં વેલોસિટીનું છે વીનું છે એ ઇક્વેશન આપ્યું છે કે હાવેવર ઇફ વી ઓબ્ઝર્વ ઓનલી ધ ઇનિશિયલ વેલોસિટી ફોર ધ રિએક્શન ઇમિડિયેટલી આફ્ટર એન્ઝાઇમ એન્ડ સબસ્ટ્રેટ આર મિક્સ્ડ ઇન ધ એબ્સન્સ ઓફ પ્રોડક્ટ. કે જ્યારે ઓબ્ઝર્વ કરવામાં આવે છે ઓનલી ધ ઇનિશિયલ વેલોસિટી શેના માટેની તો કે ઇમિડિયેટલી જે રિએક્શન થાય છે એના માટેની ઇનિશિયલ વેલોસિટી છે એ ઓબ્ઝર્વ કરવામાં આવે છે. તો એન્ઝાઇમ અને સબસ્ટ્રેટ છે એ બંને મિક્સ થઈ છે કોને તો કે એબ્સન્સ ઓફ જ્યારે પ્રોડક્ટ નથી હોતી ત્યારે શું થાય છે એન્ઝાઇમ સબસ્ટ્રેટનું કોમ્પ્લેક્સ બને છે. એન્ડ રેટ ઓફ એની બેક રિએક્શન ઓફ negligible because its rate will be proportional to product and product is essentially 0. Given such simplification we now analyze the system described by equation 1. કે જે આપણે ઇક્વેશન 1 જોઈ એના દ્વારા છે એનું સિમ્પ્લિફિકેશન આપ્યું છે. ઇન ઓર્ડર ટુ ડિસ્ક્રાઇબ ધ ઇનિશિયલ વેલોસિટી V એઝ અ ફંક્શન ઓફ સબસ્ટ્રેટ એન્ડ અમાઉન્ટ ઓફ એન્ઝાઇમ. એન્ઝાઇમનો અમાઉન્ટ એને ફંક્શન સબસ્ટ્રેટનું જે ફંક્શન્સ છે એઝ અ વેલોસિટી V છે. Then the total amount of enzyme is fixed and is given by the formula. કે એન્ઝાઇમનું જે ટોટલ અમાઉન્ટનું એન્ઝાઇમ આપ્યો છે એને ફિક્સ કરવામાં ઇઝ ફિક્સ્ડ એન્ડ ઇઝ ગિવન બાય ધ એના દ્વારા છે એક ફોર્મ્યુલા આપવામાં આવી છે. સો ટોટલ એન્ઝાઇમ
टी इक्वल टू ई प्लस एंजाइम सबस्ट्रेट कॉम्प्लेक्स इक्वेशन नंबर 6 कहेशुं एने। सो आ टोटल नंबर एंजाइम छे एने फिक्स करवामां आव्यो छे, एनी फॉर्म्युला छे। वेनेवर ई छे ए शुं छे तो के ई इज इक्वल टू फ्री एनर्जी एंड ई एस इज इक्वल टू अमाउंट ऑफ एंजाइम इन द एंजाइम सबस्ट्रेट कॉम्प्लेक्स के एंजाइमना अमाउंट में एंजाइम सबस्ट्रेट कॉम्प्लेक्स में एंजाइमनु अमाउंट छे ए जोवा मळे छे फ्रॉम इक्वेशन 1 के जे शेमांथी लेवामां आव्युं छे इक्वेशन 1 मांथी एंजाइम सबस्ट्रेटनु कॉम्प्लेक्स बनतुं हतुं बराबर। देन रेट ऑफ एंजाइम सबस्ट्रेट कॉम्प्लेक्स फॉर्मेशन इज हवे वीएफ वेलोसिटी वीएफ लईए आपणे तो वीएफ इक्वल टू एनु छे एक इक्वेशन आपवामां आव्युं छे। सो वीएफ इक्वल टू K1 ET माइनस ES एंजाइम सबस्ट्रेट कॉम्प्लेक्स अने सबस्ट्रेट तो एना इज इक्वल टू આપણે ET ने छे आमां करता बनावीए ET माइनस ES इक्वल टू शुं बनी जशे E छे आवुं इक्वेशन आपणने मळे छे। इक्वेशन नंबर 7 देन फ्रॉम इक्वेशन 1 द रेट ऑफ एंजाइम सबस्ट्रेट कॉम्प्लेक्स डिसअपियरन्स इज VD। हवे VD वेलोसिटी D नु छे ए एक रिएक्शन आप्युं छे एनु इक्वेशन आप्युं छे। सो VD इक्वल टू K-1 ES प्लस K2 ES इक्वल टू K-1 K2 ने छे ए शुं करी नाख्या एमांथी ES छे बेमांथी कॉमन काढ्या એટલે વાત પાછળ શું વધશે K-1 પ્લસ K2 તો આપણને એ મળે છે ઇક્વેશન નંબર 8 VD। હવે VD અને VF ઇક્વલ કરીએ આપણે સ્ટેડી સ્ટેટ છે એ આપણું છે એનું ઇક્વેશન શું હતું DES अपॉन DT इक्वल टू 0 ધેરફોર VF इक्वल टू VD। सो K1 હવે આપણે VF છે એના ઇક્વલ VD કરવાનું છે। સો આપણું VF શું હતું તો કે K1 ET માઇનસ ES S સબસ્ટ્રેટ અને VD છે એના ઇક્વલ શું હતું K-1 પ્લસ K2 E એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ એને કહેશું ઇક્વેશન નંબર 9। હવે રીઅરેન્જિંગ ગીવ્સ આનું રીઅરેન્જમેન્ટ કરીએ તો આપણે અહીંયા જોવા મળે છે કે ET માઇનસ ES સબસ્ટ્રેટ S છે એને આપણે એમનેમ રાખીએ જ્યારે આ ES છે એ મલ્ટીપ્લાય અહીંયા છે એ ક્યાં આવી જશે છેદમાં નીચે આવી જશે ઇક્વલ ટુ K-1 પ્લસ K2 અપોન જે K1 છે એ અહીંયા નીચે આવી જશે ઇક્વલ ટુની પાછળ અહીંયા નીચે K-1 પ્લસ K2 અપોન K1 એને કહેશું ઇક્વેશન નંબર 10। આને કહેશું રીઅરેન્જિંગ કરીએ ત્યારે આપણને આવું ઇક્વેશન છે એ સ્ટેડી સ્ટેટનું જોવા મળે છે। ધેન ધ માઇકલિસ કોન્સ્ટન્ટ Km। હવે માઇકલિસ કોન્સ્ટન્ટ Km છે એ આપણને કેટલો મળે છે તો આપણે જોઈએ માઇકલિસ કોન્સ્ટન્ટ Km ઇક્વલ ટુ ધ રેશિયો ઓફ કોન્સ્ટન્ટ કે કોન્સ્ટન્ટનો રેશિયો છે એ કેટલો જોવા મળે છે કે K-1 પ્લસ K2 અપોન K1 ઇઝ ઇટસેલ્ફ અ કોન્સ્ટન્ટ એન્ડ ઇઝ ડિફાઇન્ડ એઝ ધ માઇકલિસ કોન્સ્ટન્ટ Km કે માઇકલિસ કોન્સ્ટન્ટ Km તરીકે છે એનું જે રેશિયો ઓફ કોન્સ્ટન્ટ ઇઝ ઇટસેલ્ફ અ કોન્સ્ટન્ટ એ એના દ્વારા છે એ ડિફાઇન કરવામાં આવ્યું છે। સો Kmનું છે એક ઇક્વેશન આપ્યું છે Km ઇક્વલ ટુ K-1 પ્લસ K2 અપોન K1 इक्वेशन नंबर 11। नोट फ्रॉम 3 that Km is given by the ratio of two concentration ET minus ES and substrate to one enzyme substrate complex। So Km has the unit of molarity કે Km છે એ મોલેરિટીનો યુનિટ છે। ફ્રોમ ઇક્વેશન નંબર 3 વી કેન રાઇટ ઇક્વેશન નંબર 3 છે આપણે જોયું હતું કે S ઇક્વલ ટુ એન્ઝાઇમ સબસ્ટ્રેટ છેદમાં એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ ઇક્વલ ટુ K-1 અપોન K1 K-1 અપોન K1 તો અહીંયા છે આપણે એનું ઇક્વેશન લખીએ કે ET માઇનસ ES S અપોન ES અહીંયા જે K-1 પ્લસ K2 અપોન K1 તો એના ઇક્વલ ટુ આપણી પાસે શું છે Km બરાબર। તો આ ઇક્વેશનમાં છે આને આપણે એમનેમ રાખશું અને આના ઇક્વલ છે આપણે Km મૂકશું બરાબર। હવે જે Km ઇક્વલ ટુ છે આખું આપ્યું છે તો એનું આપણે જોઈએ સિમ્પ્લિફિકેશન કઈ રીતે થાય છે તો કે ET ES હવે આ જે ET છે આને બે S છે એને આ બંને સાથે આપણે શું કરવા પડશે મલ્ટીપ્લાય કરવા પડશે એટલે ETS માઇનસ ES S અપોન શું આવશે ES ઇક્વલ ટુ Km। then ETS minus ES equal to Km ES then ETS equal to હવે ETS equal to છે શું આવશે તો કે Km ES પ્લસ ES અહીંયા છે આપણને શું જોવા મળશે તો કે Km ES પ્લસ ES equal to ET
એસ. અહીંયા જો આપણે જોઈ લઈએ તો છે ઇક્વેશનમાં શું જોવા મળે છે તો કે ETS ETES હતું બરાબર, એને એસ સાથે બેને મલ્ટીપ્લાય કર્યા તો ETS બન્યું છે, માઇનસ વચ્ચે માઇનસ હતું તો માઇનસ ESS ઇક્વલ ટુ KM ES છે, અહીંયા છેદમાં જે ES હતું એને આપણે KM સાથે મલ્ટીપ્લાય કરી દીધું. ધેન ETS એને આપણે કરતા બનાવશું ઇક્વલ ટુ KM ES, આ માઇનસ છે એ પેલી બાજુ જશે તો શું થઈ જશે, પ્લસમાં આવી જશે ESS. ધેન ETS ઇક્વલ ટુ ES ને છે આ બંનેમાંથી આપણે કોમન કાઢીએ તો ES KM પ્લસ S, તો આપણને છે ઇક્વેશનમાં શું મળશે, ETS આ KM પ્લસ S છે અને નીચે છેદમાં લઈ લેશું ઇક્વલ ટુ ES, તો આપણને ES બરાબર છે ETS KM પ્લસ S છે આપણને જોવા મળે છે. તો અહીંયા આપણને તો અહીંયા રીઅરેન્જિંગ કરતાં છે આપણને જે જોયું કે ESને કરતાં બનાવ્યો હતો તો ES ઇક્વલ ટુ ESનું છે આપણને ઇક્વેશન મળ્યું કે એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ બરાબર ETS અપોન KM પ્લસ S, ઇક્વેશન નંબર 13. Then now the most important parameters in the kinetics of any reaction is the rate of product formation. This rate is given by કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેરામીટર છે કાઇનેટિક્સમાં કે ઓફ એની રિએક્શન માટે કોઈ પણ રિએક્શનનો, એન્ડ ધ રેટ ઓફ પ્રોડક્ટ ફોર્મેશન કે પ્રોડક્ટ ફોર્મેશનનો રેટ છે એ શું જોવા મળે છે. તો એના માટેનું છે એક ઇક્વેશન આપ્યું છે કે V ઇક્વલ ટુ DP અપોન DT. V ઇક્વલ ટુ DP મતલબ કે પ્રોડક્ટના છેદમાં DP અપોન DT, ઇક્વેશન નંબર 14. ધીસ રિએક્શન, આ રિએક્શન માટે આપણે જોઈએ તો V ઇક્વલ ટુ K2ES. ઓકે, એન્ડ ઇક્વેશન નંબર 15. સબસ્ટિટ્યુટ ધ એક્સપ્રેશન ફોર ES ફ્રોમ ઇક્વેશન 13 એન્ડ 15. 13 અને 15 દ્વારા છે એને સબસ્ટિટ્યુટ કરીએ તો V ઇક્વલ ટુ K2ESની જગ્યાએ આપણે K2ને છે એમનેમ રાખશું અને આ ESની કિંમત છે અહીંયા મૂકી દઈએ તો ETS અપોન KM પ્લસ S, ઇક્વેશન નંબર 16. તો આને આપણે સબસ્ટિટ્યુટ કર્યું બાય 13 એન્ડ 15 ઇક્વેશન થ્રુ. And the product K2ET has special meaning when substrate is high enough to saturate the entire enzyme. The velocity of the reaction V is maximal, and at saturation the amount of enzyme substrate complex is equal to the total enzyme concentration, and ET its maximum possible value. From equation 8 the initial velocity, equation 8 છે આપણે જોયું હતું initial velocity છે આ છે ઇક્વેશન નંબર 8. એમાં છે ઇનિશિયલ વેલોસિટી V, ધેન ઇક્વલ્સ K2ET ઇક્વલ ટુ V મેક્સ આપ્યું છે. V મેક્સિમમ રાઇટન સિમ્બોલિક વેન S છે સબસ્ટ્રેટ છે એના કરતાં છે લેસ ધેન ગ્રેટર ધેન ET છે એ છે, એન્ડ KM ET ઇક્વલ ટુ ES એન્ડ V ઇક્વલ ટુ V મેક્સિમમ. તો V મેક્સિમમ ઇક્વલ ટુ એક ઇક્વેશન આપ્યું છે K2ET, અહીંયા આપણે કીધું હતું V મેક્સિમમ ઇક્વલ ટુ K2ET, ઇક્વેશન નંબર 17 કહેશું. સબસ્ટિટ્યુટ ધીસ રિલેશનશિપ ઇન્ટુ ધ એક્સપ્રેશન ફોર V gives the Michaelis-Menten ઇક્વેશન. Michaelis-Menten દ્વારા જે Vનું ઇક્વેશન આપ્યું હતું એના દ્વારા છે આપણે સબસ્ટિટ્યુટ કરીએ તો V ઇક્વલ ટુ V મેક્સ સબસ્ટ્રેટ અપોન KM પ્લસ S, જે અહીંયા V ઇક્વલ ટુ છે આપણને શું આપ્યું છે K2ET બરાબર. તો અહીંયા V મેક્સ છે, અહીંયા V મેક્સ કીધો તો આપણે V ધેન ઇક્વલ્સ K2ET ઇક્વલ ટુ V મેક્સ, તો V મેક્સ બરાબર K2ET આપણે મૂક્યું હતું તો અહીંયા એના દ્વારા છે અહીંયા K2ET છે એના બરાબર આપણે V મેક્સ મૂકી શકીએ, એન્ડ Sને એમનેમ રાખ્યો ઇક્વલ ટુ V ઇક્વલ ટુ KM પ્લસ S, કે આમાં છે V મેક્સ છે એની કિંમત મૂકી K2ETની. ઓકે, ધેન ધીસ ઇક્વેશન સેઝ ધેટ ધ રેટ ઓફ an enzyme catalyzed reaction V at any moment is determined by two constant Km and Vmax and the concentration substrate at that moment. When substrate equal to Km, V equal to Vmax by 2, કે સબસ્ટ્રેટ ઇક્વલ ટુ છે આપણે KM મળ્યું છે એન્ડ V ઇક્વલ ટુ છે Vmax by 2. We can provide an operational definition for the constant Km by rearranging equation 10. કે ઇક્વેશન નંબર 10 છે એને આપણે રીઅરેન્જ કરીએ તો Km ઇક્વલ ટુ સબસ્ટ્રેટ Vmax by V minus 1. Then at V equal to Vmax by 2, Km greater than substrate, કે Km છે એના કરતાં સબસ્ટ્રેટ છે એ કેવો છે વેરી લેસ છે એ જોવા મળે છે.
that is Km is defined by the substrate concentration that gives a velocity equal to 1/2 the maximal velocity. Km ની ડેફિનેશન છે 1 માર્ક્સમાં પૂછાઈ શકે કે Km is defined by the substrate concentration that gives a velocity equal to 1/2 the maximal velocity. Km ને ડિફાઇન કરવામાં આવે છે કોના દ્વારા તો કે સબસ્ટ્રેટ કોન્સન્ટ્રેશન દ્વારા that gives a velocity આપે છે equal to 1/2 the maximal velocity. એનું આપણે ઇક્વેશન જોઈએ તો Km is defined equal to Vmax मतलब કે વેલોસિટી છે 1 equal to 1/2 the maximum velocity मतलब કે આ 1/2 છે મેક્સિમલ વેલોસિટી આપણને મળે છે તો Km equal to Vmax by 2 કે જે આપણને Km છે એની ડેફિનેશન કહી શકીએ. ઓકે ધેન નેક્સ્ટ લેક્ચરમાં છે આપણે લાઇન વીવર બર્ક પ્લોટ વિશે છે આપણે સ્ટડી કરશું એન્ડ હેન્સ વોલ્ફ પ્લોટ. ઓકે